Hello, namaste, my dear lovely girls. A very good morning to all of you. Welcome again to my session. So, this is our lecture number 8 of our unit number 2, that is Managing Employee Benefits and Services. અહીંયા છે ને આપણો યુનિટ નંબર 2 છે ને કમ્પ્લીટ થાય છે. ઓકે, એટલે યુનિટ નંબર 3 છે ને એ હવે નેક્સ્ટ સેશનથી હું સ્ટાર્ટ કરી દઈશ. ઓકે, અહીંયા આપણે યુનિટ નંબર 2 કમ્પ્લીટ થઈ જશે આજનો આપણો જે સેશન છે. અને મારા બધા સેશન્સ એકદમ શોર્ટ હશે, કેમ કે મેં જેટલું ક્લાસમાં કરાવેલું હશે ને બરાબર એટલું જ હું તમને આમાં ઓનલાઈન પણ ક્લાસમાં કેવું અમે લોકો ડિસ્કશન કરતા હોય એટલે શું અડધી કલાક પોણી કલાક આમને એમ જતી ક્યાં રહીને ખબર ના પડે. ઓકે, એટલે તમને એમ લાગતું હશે કે આ મેડમ કેમ 15-20 મિનિટના જ લેક્ચર્સ અપલોડ કરતા હશે, તો રીઝન એ છે કે મેં જેટલું ક્લાસમાં કરાવેલું હોય ને એટલું જ હું આમાં તમને અપલોડ કરું છું. ડન? ક્લિયર? તો આજના આપણા સેશનમાં આપણે લોકો જોશું લીગલ પ્રોવિઝન્સ ફોર લેબર વેલફેર એક્ટિવિટીઝ ઇન ઇન્ડિયા, કે કેટલી ટાઈપના લીગલ પ્રોવિઝન્સ છે કે જે ગવર્મેન્ટે બહાર પાડેલા છે. કોની માટે? તો કે લેબરર્સ માટે, કે ગવર્મેન્ટે પોતાના ઘણા એક્ટ બનાવેલા છે બરાબર. એ એક્ટમાં એમને કેટલા લીગલ પ્રોવિઝન્સ લખેલા છે, કે કેટલી લીગલ બધા એક્ટ્સ લખેલા છે કે જેનો બેનિફિટ લેબરર્સને બહુ મોટા ઓલામાં મળશે. ડન? ક્લિયર? અને પછી આપણે લિમિટેશન્સ જોશું કે ભાઈ આજે આપણે બધી લેબર એક્ટિવિટીઝ આજે બધું પ્રોવાઈડ કરવામાં આવે છે, તો એમાં પ્રોબ્લેમ ક્યાં આવે છે કે ઘણીવાર આપણા સુધી વસ્તુ પહોંચતી કેમ નથી બરાબર. તો એમાં ઘણા બધા લિમિટેશન્સ છે, એના ઘણા બધા કોઝિસ છે બરાબર. તો એ પણ આપણે આ સેશનમાં ડિસ્કસ કરશું. ડન? ક્લિયર? તો હવે આપણે પહેલાં લીગલ પ્રોવિઝન્સ જોઈ લઈએ કે કયા લીગલ પ્રોવિઝન્સ છે બરાબર, કે જે લેબર વેલફેર એક્ટિવિટીઝ છે એને અફેક્ટ કરે છે. ઓકે, ફર્સ્ટ ઇઝ સિકનેસ બેનિફિટ્સ. એમ્પ્લોઈઝ કવર્ડ અંડર ECI આર પેઇડ અપ ટુ 50% ઓફ ધેર એવરેજ સેલરી ડ્યુરિંગ સિકનેસ. ઇટ કેન બી ગિવન મેક્સિમમ ફોર 56 days. ઓકે, પેલું છે સિકનેસ બેનિફિટ. ગવર્મેન્ટ પહેલી કઈ આપે છે? તો કે સિકનેસ બેનિફિટ આપે છે બરાબર. કે હવે જ્યારે કોઈ એમ્પ્લોય છે બરાબર એ સિક હોય, ઓકે, કે બીમાર હોય, તો એને છે ને 50% એવરેજ સેલરી તો સિકનેસ ડ્યુરેશનમાં મળશે. એની સેલરી સાવ કટ નહીં થાય, એ તો લીવ ઉપર હોય બરાબર. એટલે આપણે લીવ ઉપર હોય એટલે કેવું હોય કે ભાઈ એની સેલરી સાવ આપણે એને ન પ્રોવાઈડ કરીએ. બટ આ જે પ્રોવિઝન છે એમાં એવું નથી કહેતા. આમાં શું કહે છે તો કે ગવર્મેન્ટ છે ને એ 50% એવરેજ સેલરી પ્રોવાઈડ કરશે સિકનેસમાં. ઓકે, કે જ્યારે બીમાર હશે ને ત્યારે એને 50% એવરેજ સેલરી પ્રોવાઈડ કરશે, અને એ પણ 56 days સુધી, કે 56 days સુધી છે ને એને 50% સેલરી આપશે. ઓકે, એવરેજ સેલરી જ્યારે એ બીમાર હશે ને ત્યારે, ભલે ને એ કામે ન આવતા હોય તો પણ એને આ વસ્તુ મળશે. ઓકે, પછી સેકન્ડ ઇઝ મેટર્નિટી બેનિફિટ. ઇફ ધ ફિમેલ એમ્પ્લોય હેઝ કમ્પ્લીટેડ સ્પેસિફિક ટાઈમ ઇન સર્વિસ એન્ડ કન્ટ્રીબ્યુટેડ હર માઇટ, દેન શી ઇઝ એન્ટાઇટલ ટુ પ્રી, પોસ્ટ એન્ડ ડ્યુરિંગ ડિલિવરી ટ્રીટમેન્ટ એન્ડ ફિનાન્શિયલ હેલ્પ આર પ્રોવાઇડેડ. હવે જે વિમેન છે એ એક્સપેક્ટ કરે છે, ઓકે, ઇફ શી ઇઝ પ્રેગ્નન્ટ અને એ ઘણા વર્ષોથી એ સેમ કંપનીમાં કે સેમ ઓફિસમાં વર્ક કરે છે બરાબર, તો એને છે ને એક ટાઈપની કમ્પેન્સેશન એને છે ને જ્યારે એ પ્રેગ્નન્ટ હશે બરાબર ત્યારે પણ એને લીવ મળશે, પછી એને બેબી આવી જશે પછી પણ એને લીવ મળશે બરાબર. એટલે આ ત્રણેય સ્ટેજીસમાં એને છે ને લીવ મળશે. ઓકે, તો એને એમાં મેટર્નિટી બેનિફિટમાં ત્રણેય પ્રી, પોસ્ટ અને ડ્યુરિંગ. પ્રી એટલે પહેલાં, પોસ્ટ એટલે ડિલિવરી પછી, અને ડ્યુરિંગ એટલે ડિલિવરીના ટાઈમે. ઓકે, કે જ્યારે બેબી આવવાનું હોય ત્યારે જે 1 monthનો પીરિયડ હોય ને ત્યારે, કે એને લીવ આરામથી મળશે. આમાં ગવર્મેન્ટ એને કાંઈ નહીં કે કંપની એને કાંઈ નહીં કે કેમ તમે નહોતા આવતા બરાબર. એને ફૂલ ફ્રીડમ મળશે, એને ફૂલ ઇન્ડિપેન્ડન્સ મળશે, અને એને ફૂલ આ વસ્તુનો બેનિફિટ મળશે. અને જ્યારે એની પ્રેગ્નન્સી હશે ત્યારે ફિનાન્શિયલ હેલ્પ છે એ બધી જ પ્રોવાઈડ કરવામાં આવશે કંપની તરફથી. ઓકે, ડન? ક્લિયર? તો આ મેટર્નિટી બેનિફિટ એવા ટાઈપનો છે. થર્ડ ઇઝ ઇનએબિલિટી બેનિફિટ. If an employee becomes victim of accident during his duty, then different rates of compensation are paid depending upon the type and nature of injury on temporary or permanent basis. ઓકે, ઇનએબિલિટી બેનિફિટ એટલે કે હવે જ્યારે એમ્પ્લોય છે એ ઇનેબલ થઈ જાય છે, ઓકે, કે એ હવે કાંઈ ચાલી નથી શકતો બરાબર. અને આ વસ્તુ ક્યારે એને કોઈ એક્સિડન્ટને એ મેટ કરે છે? ક્યારે? જ્યારે એ જોબ ઉપર હોય ને ત્યારે બરાબર. જો એ જોબ ઉપર હોય અને એને વાગે છે ને તો જ આ કમ્પેન્સેશન એને મળશે બરાબર. જ્યારે એ જોબ ઉપર હશે અને એને કાંઈક વાગ્યું કે એનું કાંઈ એક્સિડન્ટ થયું, એને કાંઈ ઇન્જરી થઈ બરાબર, તો જ છે ને કંપનીવાળા એને કમ્પેન્સેશન પ્રોવાઈડ કરશે.
ઓકે, એ પણ એ જોશે કે ભાઈ આને જે ઇન્જરી થઈ છે કે આનું જે એક્સિડન્ટ થયું છે એ કેવું છે, સિવિયર છે કે માઇલ્ડ છે કે કઈ રીતનું છે, બરાબર. આ બધી જ વસ્તુ એ શું કરશે, ચેક કરશે. ડન. આને શું કહેવાય તો કે ઇનએબિલિટી બેનિફિટ. ક્લિયર? હા, સોરી ગર્લ્સ, થોડું ગળું આજે મારું ખરાબ છે. ફોર્થ, બેનિફિટ્સ ટુ ડિપેન્ડન્સ. If the employee dies of accident during his working hours, then his dependents, widow, son, daughter, etc. are given benefit of dependent allowance as per rule. હવે ડિપેન્ડન્સ એટલે કે શું, કે જે લોકો આપણી ઉપર ડિપેન્ડન્ટ હોય. હવે ફોર એક્ઝામ્પલ, એક હસબન્ડ વાઈફ, એક કપલ છે, બરાબર. એમાં હસબન્ડ છે ને એ કામ ઉપર ગયો અને એ કામ કરતો હતો ને એ જ ડ્યુરેશનમાં છે ને એને કંઈક એવું બહુ મેજર એક્સિડન્ટ તરત ને તરત થઈ ગયું અને ત્યાં એની ડેથ થઈ ગઈ, બરાબર. એ કામ કરતો હતો ને ત્યારે જ. તો હવે ફિનાન્શિયલ કમ્પેન્સેશન કંપની તરફથી એની વાઈફને પૂરેપૂરું પ્રોવાઈડ કરવામાં આવશે. ક્લિયર? આને શું કહેવાય તો કે બેનિફિટ્સ ટુ ડિપેન્ડન્સ. બરાબર. ક્લિયર? કે જે એમ્પ્લોય કંપનીમાં કામ કરતા હોય, બરાબર, અને એ કામ કંપનીમાં વર્ક કરતા હોય ને ત્યારે જ એનું એક્સિડન્ટ થઈ જાય છે કે એને કોઈ ઇન્જરી થઈ જાય છે, ઓકે, તો એના જે ડિપેન્ડન્ટ્સ છે એને બધું જ ફિનાન્શિયલ કમ્પેન્સેશન કોણ પ્રોવાઈડ કરશે તો કે કંપની. ઓકે, ક્લિયર? ફિફ્થ ઇઝ મેડિકલ ટ્રીટમેન્ટ. The employee and his family members are provided benefit of medical treatment during sickness. Employees State Insurance Corporation provides medical treatment in its dispensary or through panel of doctors. પછી હવે જે એમ્પ્લોય જે જોબ કરે છે, બરાબર, એને અથવા એના ફેમિલી મેમ્બરને કોઈ પણ જાતની બીમારી છે તો એના માટે એમ્પ્લોય સ્ટેટ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન જે છે ESIC, ઓકે, એ છે ને બધી મેડિકલ ટ્રીટમેન્ટનો ખર્ચો ઉઠાવશે એ એમ્પ્લોયનો, બરાબર, એનો ને એના ફેમિલીનો. અને એમાં જે ડૉક્ટરની પેનલ હશે એ આખી જ હેલ્પ કરશે, બરાબર, એ એમ્પ્લોયને. ડન? ક્લિયર? નાવ લેટ અસ ડિસ્કસ લિમિટેશન્સ. કે આપણે આ બધી બેનિફિટ્સની વાત કરી, આપણે આખા યુનિટમાં એ જ ડિસ્કસ કર્યું કે લેબરર્સને આવા ટાઈપના બેનિફિટ્સ મળશે, લેબરર્સને આ ટાઈપની એક્ટિવિટીઝ ગવર્મેન્ટ પ્રોવાઈડ કરશે. ડન. પણ એ બધી વસ્તુ કેમ પહોંચતી નથી આપણા સુધી, એના રીઝન્સ શું શું છે? તો એને શું કહેવાય તો કે લિમિટેશન્સ. કે બધી ગવર્મેન્ટની જે બધી સ્કીમ હોય એ બધી બહુ જ સારી સ્કીમ છે, બધી સ્કીમ બહુ જ સારી છે, બરાબર. તો એ આપણા સુધી પહોંચતી કેમ નથી, કે ક્યાં આ જે વસ્તુ છે એ અટકી જાય છે. ઓકે, ડન? ક્લિયર? તો એ બધી વસ્તુ એટલે એના બધા મેજર ઇશ્યુઝ ક્યાં ક્યાં ફેસ થાય છે, બરાબર, કે જેનાથી બિચારા જે મજૂરો હોય કે જે એમ્પ્લોયઝ હોય કે જેની પાસે આ બેનિફિટ્સ છે ને એ લોકો સુધી પહોંચતા જ નથી. ઓકે, ડન? ક્લિયર? ફર્સ્ટ ઇઝ કેરલેસ એટીટ્યુડ ઓફ એમ્પ્લોયર્સ. કે જ્યારે એમ્પ્લોયર્સ છે કે જે એમ્પ્લોયર્સનો મિનિંગ શું થાય તો કે કંપની. હવે કંપનીના જે ઓનર જ છે એ એકદમ કેરલેસ છે, એને કાંઈ ફરક જ નથી પડતો. આમ એવી જ રીતે કે ઓહો ભૂલી ગયા ને લે આ બેનિફિટ આપવાનો હોય, આવું હોય. તો આવો એટીટ્યૂડ જો ઓનર રાખે ને એટલે શું, એને ખર્ચો ઓછો કરવો, બરાબર. એટલે ઓનર તો એમ જ કહેવાના કે મને તો કાંઈ આઈડિયા જ નહોતો કે આવા ટાઈપનો કાંઈ બેનિફિટ હોય. તો એ લોકોનો જ્યારે આવો એટીટ્યૂડ હોય ને, બરાબર, ત્યારે આ એક લિમિટેશન છે કે જે બેનિફિટ્સ એમ્પ્લોઈઝ અને લેબરર સુધી પહોંચવા જોઈએ નથી પહોંચતા ડ્યુ ટુ ધીસ. ઓકે. સેકન્ડ ઇઝ ડાઉટફુલનેસ ઓફ એમ્પ્લોઈઝ. હવે એમ્પ્લોઈઝ છે જે કંપનીમાં વર્ક કરતા હોય, બરાબર, એ લોકોને કાંઈક ડાઉટ આવે છે, ઓકે, કે એ લોકોને કાંઈ ડાઉટ જાય છે કે ભાઈ અમને જે એકચ્યુઅલીમાં પ્રોવાઈડ કરવામાં આવે છે બધી જે બેનિફિટ્સ, બરાબર, એ સરખા નથી, એમાં કાંઈક પ્રોબ્લેમ છે. તો એ ડાઉટના લીધે ઘણીવાર એ લોકોને બીજા એ કંઈ બેનિફિટ્સ મળતા હોય ને એ બધા રોકાઈ જાય. આપણને બધું બહુ એકદમ સારું સારું થવા માંડે ને તરત આપણને ડાઉટ જાય કે લે આ બધી વસ્તુ સારી તો હશે ને, સાચી તો હશે ને, બરાબર. શું કામ આપણને એવું થાય? બિકોઝ આપણને આ બધી વસ્તુની આદત ના હોય, આપણે યુઝ ટુ ન હોય, ઓકે. એટલે આપણને તરત જ ડાઉટ જાય. હવે આપણી લાઈફમાં હવે આપણે દુઃખ સિવાય કંઈ જોયું ન હોય, બરાબર. ઘણા નો એવા હોય કે હા મારી લાઈફમાં તો દુઃખ જ દુઃખ છે, કે ઘણા એવી રીતે હોય કે એ કંઈ કામ એને સીધું પડ્યું જ ન હોય અને અચાનક જ્યારે બધું કામ સીધું પડવા માંડે ને એટલે એને ડાઉટ જાય કે લે આ બધું સીધું પડે છે તો બધું બરાબર તો હશે ને, ઓકે. ત્યારે સેમ વસ્તુ એમ્પ્લોઈઝ સાથે થાય કે જે કંપનીમાં એમ્પ્લોઈઝ હોય, બરાબર, એને બધા બેનિફિટ્સ મળવા માંડે કંપની તરફથી, તો એને ડાઉટ જાય કે લે આ બધા જે બેનિફિટ્સ મળે છે એ બધા સરખા તો મળતા હશે ને. ઘણીવાર એ ડાઉટના લીધે વધારે બેનિફિટ કંપનીવાળાને આપવા એ કંપનીવાળા ન આપે. કંપનીવાળાને એમ થાય આ તો જો ડાઉટ જ કરી રાખે છે બધા એમ્પ્લોઈઝ મારા, ચલો આપણે નથી દેવું. ઓકે, ક્લિયર? પછી થર્ડ ઇઝ ગવર્મેન્ટ્સ ઇગ્નોરન્સ.
કે આજે ગવર્મેન્ટ છે બરાબર ઇગ્નોર કરે છે. ગવર્મેન્ટ શું કરે, પોલિસી બનાવી, એક્ટ બનાવી અને પછી ભૂલી જાય. ઓકે, કે આવા ટાઈપનો કાંઈ એક્ટ છે, આવા ટાઈપની કાંઈ પોલિસી આપણે બનાવેલી છે. ઓકે, એટલે આમાં થાય કેવું કે ગવર્મેન્ટ છે ને ઇગ્નોર, અને તમને ગવર્મેન્ટના બધા ડિપાર્ટમેન્ટ્સ તો ખબર જ હશે. ઓકે, કે એ લોકોનું કામ કેવા ટાઈપનું કેટલું સારું હોય. ડન. નાવ યુ કેન અન્ડરસ્ટેન્ડ માય સેરકાઝમ વેરી વેલ. તમારું સેરકાઝમ સમજી જ શકો છો. તો ગવર્મેન્ટ છે ને ઘણીવાર આ બધી પોલિસી બનાવીને, એક્ટ બનાવીને ભૂલી જાય. ઇગ્નોર ના કરે બટ ભૂલી જાય. તો આમાં પછી જ્યારે સામે આવે ને ત્યારે ઇગ્નોર કરે કે એટલે આવા ટાઈપનું અમે કાંઈ ફોર્મ નથી કરેલું, કે કોઈ પણ બહાના આપે. ડન. ક્લિયર. તો આના લીધે કે તમને જેટલા બેનિફિટ્સ એકચ્યુઅલીમાં લેબરર્સને મળવા જોઈએ ને એના સુધી એટલાય નથી પહોંચતા, કેમ કે ગવર્મેન્ટ છે ને આમાં બિલકુલ ઇન્ટરફિયર જ નથી કરતી, ઇગ્નોર જ કરે છે. પછી કેરલેસનેસ ઓફ ટ્રેડ યુનિયન્સ, કે આજે હવે ટ્રેડ યુનિયન છે બરાબર. ટ્રેડ યુનિયન શું કામ બન્યું હોય તો કે લેબરર્સના જે પ્રોબ્લેમ્સ હોય ને ટોપ મેનેજમેન્ટ સુધી પહોંચે ને એની માટે. ઓકે, હવે એવું બની શકે કે ટ્રેડ યુનિયન છે બરાબર, એ લોકોએ એવું એમ કહી દીધું કે હવે એ લોકોએ કેરલેસ એટીટ્યૂડ છે એમ એ લોકોનો, કે ભાઈ ચલો ને કાંઈ વાંધો નહીં, હવે આ કંપનીવાળાને આપવું હોય તો આપે, બાકી કાંઈ નહીં. તો એ લોકોને ક્યારેય નહીં મળે. તમે છૂટું મૂકશો ને તો એ વસ્તુ તમને ક્યારેય નહીં મળે. ઓકે, દેટ મેક્સ સેન્સ. તમને આનું એક સિમ્પલ એક એક્ઝામ્પલ આપું છે, તમે તમારી પર્સનલ લાઈફ સાથે રિલેટ કરી શકો. આપણે છે ને બધા એવું બહુ કહે કે તમને જે માણસ ગમતું હોય ને, ઓકે, એને છે ને તમારે ફ્રી બર્ડ તરીકે મૂકી દેવાય. શું કામ તમને ખબર છે? જો એ માણસ તમારું હશે ને બરાબર, તો એ તમારી પાસે આવશે તો એ તમારું જ હતું, અને જો એ તમારી પાસે નહીં આવે તો એ તમારું ક્યારેય હતું જ નહીં. આપણે શું, વી ઓલવેઝ હોલ્ડ ઓન ટુ પીપલ. આપણો પ્રોબ્લેમ ક્યાં થાય છે ખબર છે? આપણે ઘણીવાર માણસોને છે ને આમ પકડીને રાખવા હોય છે. આપણને એમ નથી થતું કે ના હું આને મારાથી દૂર કરું છું, પણ તમે જેટલું એને પકડીને રાખશો ને, તમે જે દરિયાની જે માટી છે ને, રેતી છે ને, એને તમે પકડીને રાખજો, એ એટલી જ સ્લીપ થતી જશે તમારા હાથમાંથી. જેટલું પકડીને રાખશો ને એટલી સ્લીપ થતી જશે. બેટર કે યુ મેક ધેમ એઝ અ ફ્રી બર્ડ. તમે એને ફ્રી બર્ડ તરીકે જ્યાં ઉડવું છે ત્યાં, જ્યાં જવું છે ત્યાં જવા દો. એ તમારા નસીબમાં જો એ લખેલો હશે ને માણસનો, એ ડેફિનેટલી તમારા સુધી આવશે. હાલો, ફિલોસોફી બહુ થઈ ગઈ. નાવ લેટ અસ કમ ટુ ધી પોઈન્ટ. અમે શું કામ કીધું એ વસ્તુ ઉપર આવું, કે સેમ વસ્તુ અપ્લાય થાય છે વસ્તુમાં. ઓકે, કે આપણે એવું કહીએ કે ભાઈ તમને કોઈ વસ્તુ ગમે છે ને તો એ તમે એ મૂકી દો, એ તમારી હશે નહીં. વસ્તુમાં તો ક્યારેય એવી ભૂલ નહીં કરવાની. એક પેને જો તમે ભૂલથી ભૂલી ગયા હશો ને તો એ બીજા દિવસે તમને કોલેજમાં નહીં જ પડે. ઓકે, તો વોટ આઈ એમ ટ્રાઇંગ ટુ સે હિયર ઇઝ કે ટ્રેડ યુનિયન સેમ. એ લોકો કેવો કેરલેસ એટીટ્યૂડ જો રાખશે કે ભાઈ હવે બેનિફિટ આપવા હશે તો આપશે, અને નહીં આપવા હોય તો નહીં આપે ને બરાબર, એવો જ્યારે એટીટ્યૂડ રાખશે ને ટ્રેડ યુનિયન્સ એટલે કે લેબરર્સ બરાબર, તો ક્યારેય એને બેનિફિટ્સ નહીં મળી શકે. એ લોકોએ તો સ્ટ્રિક્ટ જ રહેવાનું બરાબર, કે જે અમારું છે ને એ અમારું જ છે, એ અમારો હક છે આ બધી વસ્તુ ઉપર. ડન. ક્લિયર. દેન લેક ઓફ ટ્રેન્ડ સોશિયલ વર્કર્સ, કે જે સોશિયલ વર્ક કરતા હોય બરાબર, કે જે આવી રીતે હેલ્પ કરતા હોય. તમને ખબર હોય તો બધા સોશિયલ એસોસિએશન્સ હોય કે તમને કાંઈ પ્રોબ્લેમ થયો તો તમે એને જઈને કહો તો એ છે ને આપણને હેલ્પ કરે એ વસ્તુને સોલ્વ કરવામાં બરાબર. તો જે સોશિયલ વર્કર્સ છે ને બરાબર, એની એ લેક હોય કે એ લોકોએ ઘણીવાર આપણને હેલ્પ કરવાની ના પાડી દેતા હોય, કે એ લોકો બની શકે એવું કે એ લોકો ટ્રેન્ડે ના હોય. ઓકે, તો આ બધા કેવા અત્યારે જે બધા આપણે ડિસ્કસ કર્યા એ ક્યાં લિમિટેશન્સ ડિસ્કસ કરી બરાબર. તો કે એ સોશિયલ વર્કર્સના લીધે ઘણીવાર આપણને જે બેનિફિટ્સ મળવા જોઈએ એમ્પ્લોઈઝને કે લેબરર્સને એ નથી મળતા હોતા. ડન. ક્લિયર. ઓકે, તો આજનું તમારું જે યુનિટ 2 છે એ અહીંયા આપણે કમ્પ્લીટ થાય છે બરાબર. કાલથી આપણે યુનિટ નંબર 3 સ્ટાર્ટ કરશું. ઓકે, ડન. ક્લિયર ગર્લ્સ. ચલો, ટિલ ધેન ટેક કેર. સી યુ ઇન ધી નેક્સ્ટ સેશન.